દિવાળીમાં મહેમાનોનું સ્વાગત આપણે મીઠાઈ, ફરસાણ અને એ સિવાય મુખવાસથી પણ કરતા હોઈએ છીએ. તો મુખવાસ લગભગ આપણે બહારથી લઈ આવતા હોઈએ છીએ, આર્ટિફિશિયલ ફ્લેવર અને કલરવાળો આવતો હોય છે. એ સિવાય આપણે પાન મુખવાસ ઘરે બનાવીએ ને તો બધું વસ્તુ લઈ આવીએ અને મિક્સ કરી દેતા હોઈએ છીએ. તો પણ આજે કિચન સિરીઝમાં એક અલગ જ રીતે પાન મુખવાસ બનાવવાના છીએ, જેમાં એક નહીં બે ફ્લેવર કરશું. એટલે એક આપણી પસંદગીની ફ્લેવર અને એક બાળકોના ફ્લેવર. અને એ સાથે જ આ મુખવાસ એટલો સરસ બને છે ગાર્નિશિંગ સાથે કે તમે મૂકશો અને મહેમાન ચાખશે ને તો મહેમાન પહેલાં તમને એવું પૂછશે કે આ તો મીઠાઈ છે કે મુખવાસ. એકદમ અલગ રીતનો પાન મુખવાસ બનાવવા માટે અહીં મેં 20 થી 25 નંગ નાગરવેલના પાન પાણીથી ધોઈ અને ચોખ્ખા કરી લીધા છે. તેની સાથે એક બાઉલ અને વજનમાં 50 ગ્રામ વરિયાળી મિક્સરમાં પીસી પાવડર બનાવી અને લેવાની છે. તેની સાથે લઈશું 50 ગ્રામ સૂકા કોપરાનું ઝીણું ખમણ, સાથે 25 ગ્રામ તૂટી ફ્રૂટી જે પણ કલરની પસંદ હોય ને તે લેવાની. તેની સાથે 50 ગ્રામ જેટલું ગુલકંદ લેવાનું અને સાથે પોલોની જે પીપરમેન્ટ આવે છે ને તે લેવાની છે. સાથે જ ગાર્નિશિંગ માટે અહીં મેં ફ્લેવર સિલ્વર કોટેડ સોપારી લીધી છે. તેની જગ્યાએ જીનતાનની ગોળી પણ લઈ શકાય છે અને ન લો તો પણ ચાલે, કારણ કે આ સિલ્વર કોટેડ સોપારી લેવી ઓપ્શનલ છે. સાથે જ 7 થી 8 એલચી લેવાની અને તેની સાથે જ પાનવાળાની દુકાને મળતું મસાલામાં ઉમેરાતી ચટણી છે ને તે લેવાની. અહીં પોલોની પેપરમેન્ટ અને ચટણી ઉમેરવી પણ બિલકુલ ઓપ્શનલ છે. આજે મીઠાઈ જેવો પાન મુખવાસ બનાવવા માટે અહીં લીધેલા 20 નંગ નાગરવેલના પાન સાફ કર્યા પછી તેના આવા નાના ટુકડા કરી લીધા છે. આ બધા ટુકડા છે ને મિક્સરના જારમાં ઉમેરી દેવાના. તેની સાથે 7 થી 8 એલચીનું ઉપરનું પડ કાઢી તેના દાણા ઉમેરી દઈએ. સાથે જ બનાવેલો વરિયાળીનો પાવડર છે ને તેમાંથી 1 ચમચી જેટલો પાવડર તેમાં ઉમેરવાનો છે, જેથી નાગરવેલના પાન પીસવામાં સહેલાઈ રહે. સાથે જ નાગરવેલના પાનનો રસ અલગ ના થાય, જેથી પાન મુખવાસમાં પાનની ફ્લેવર એકદમ સરસ જળવાઈ રહે. અહીં મેં ગ્રીન ફૂડ કલર લીધો છે, જેમાંથી 1/8 ટીસ્પૂનથી પણ ઓછો સહેજ જ એવો ગ્રીન ફૂડ કલર સાથે ઉમેરશું, જેથી નાગરવેલના પાન પીસાઈ જાય ને તો તેનો ગ્રીન કલર એવો સરસ જળવાઈ રહે. હવે જારનું ઢાંકણ ઢાંકી મિક્સર ચાલુ બંધ કરતા જઈ અને નાગરવેલના પાન પીસી લેવાના છે. આ પાન પીસવામાં થોડો સમય લાગશે, પણ પીસ્યા પછી જુઓ વરિયાળીના કારણે પાન પીસાય એકદમ સરસ ટેક્સચર સાથે, તેમાંથી રસ પણ અલગ નથી થયો અને સૂકું બધું પીસાઈ ગયું છે. ગ્રીન કલર પણ સરસ આવ્યો છે. હવે આ પીસેલા પાનને જે બાઉલની અંદર મુખવાસ બનાવવો હોય ને તે પોળા બાઉલમાં કાઢી લેવાનો. હવે તેને સાઈડમાં રાખશું અને એ જ મિક્સરના જારમાં 25 ગ્રામ જેટલી તૂટી ફૂટી છે ને તે ઉમેરી દેવાની. જારનું ઢાંકણ બંધ કરી તેને પણ પીસી લેવાની છે. પીસી આવ્યા પછી જુઓ તૂટી ફૂટી છે તે એકદમ પેસ્ટ નથી બની ગઈ, પણ ચોપ થઈ હોય ને તેવી પીસાણી છે. અને આ મુખવાસ માટે આપણે આવી તૂટી ફૂટી પીસવાની છે. પીસાયેલી તૂટી ફૂટીને પીસાયેલા નાગરવેલના પાનના મિશ્રણ સાથે ઉમેરી દેવાનું. તેની સાથે જ બાકી રહેલો વરિયાળીનો પાવડર ઉમેરશું, સાથે કોપરાનું ખમણ પણ ઉમેરી દઈએ અને હવે લીધેલું ગુલકંદ પણ ઉમેરશું. તેની સાથે છેલ્લે પાનવાળાની દુકાનમાં મળતી પાનની આ સ્પેશિયલ ચટણીમાંથી 1 ટીસ્પૂન જેટલી ચટણી મુખવાસમાં ઉમેરશું. ચટણી ઉમેરવાથી મુખવાસમાં એકદમ ફ્રેશનેસ અને સ્વીટનેસ આવશે, જેથી ઓરિજિનલ બહાર ખાતા હોય તેવો પાન અથવા તો પાન મુખવાસ જેવી જ ફ્રેગ્રન્સ આવશે અને ટેસ્ટ પણ આવશે. હવે આ મિશ્રણમાં બધું મિક્સ થાય ને એટલું ચમચી વડે મિક્સ કરશું. ત્યાર પછી ચમચીમાંથી મુખવાસ લૂછી અલગ કરી હાથ વડે મુખવાસ મિક્સ કરવાનો છે અને હાથ વડે મિક્સ કરશું ને તો જ બધું એકબીજામાં સરસ ભળશે. મિક્સ કર્યા પછી અહીં જુઓ એકબીજામાં બધું સરસ ભળી ગયું છે, પરંતુ આજે આપણે આ મુખવાસ થોડો અલગ રીતે બનાવવો છે. તેના માટે મને આ મિશ્રણ હજી થોડું એવું છૂટું લાગે છે, માટે વધારે 3 ટેબલ સ્પૂન અને વજનમાં 25 ગ્રામ ગુલકંદ છે ને તે મિક્સ કરેલા મુખવાસમાં ઉમેરશું. ફરીથી હાથ વડે એકદમ સરસ મિક્સ કરી લેવાનું અને જુઓ અહીં લચકા જેવું મિશ્રણ બની અને તૈયાર થઈ ગયું છે. અને વધારાનું ગુલકંદ ઉમેરતા આપણને જોઈએ એવી મુખવાસની કન્સિસ્ટન્સી પણ આવી ગઈ છે. આ સમયે પોલો પીપરમેન્ટ છે ને તે મિક્સરમાં પીસી અને મેં ભૂકો કરી હતી તો તે પણ ઉમેરી દઈશું. અને સાથે જ પાનવાળાની શોપમાં આવો ફ્લેવર્ડ મસાલો પણ મળે છે, જે મારા ઘરમાં હતો એટલે મેં 1 ટીસ્પૂન ઉમેર્યો છે, પરંતુ આ મસાલો ઉમેરવો એકદમ ઓપ્શનલ છે. હવે બધું એકદમ સરસ રીતે ફરીથી મિક્સ કરી દેવાનું છે, જેથી એકદમ ફ્લેવરફુલ આ પાન મુખવાસ બની અને તૈયાર થાય. તૈયાર થયેલા મિશ્રણમાંથી હવે થોડું હાથમાં લઈ અને આ રીતે ગોળ વાળશું. બસ આ રીતે આ મુખવાસની ગોળી વળી જાય ને એવી કન્સિસ્ટન્સી આવે ને એટલે આપણે જોઈએ તેવો પાન મુખવાસ બની અને તૈયાર થઈ ગયો છે. બનાવેલી આ ગોળીને સિલ્વર સોપારી વડે ગાર્નિશ પણ કરી દઈએ. પરંતુ હા,
તૈયાર જ થયેલા આ નવીન રીતની પાન મુખવાસની ગોળીને હવે એક ડીશમાં સેટ પણ કરી દઈશું. આ જ રીતે આ મુખવાસ થોડો થોડો હાથમાં લેતા જવાનો અને આ રીતે ગોળ વાળતું જવાનું. જો આ મુખવાસને જો તમારે સિલ્વર કોટેડ સોપારીથી ગાર્નિશ ન કરવું હોય ને તો ઘરમાં રહેલી તૂટી ફૂટીથી પણ ગાર્નિશ કરી શકાય છે, ગુલાબની પાંદડીથી પણ ગાર્નિશ કરી શકાય છે. તમારી પસંદગી છે કે તમારે આ મુખવાસ કઈ રીતે ગાર્નિશ કરવો છે ને. એકદમ અલગ રીતનો નવીન મુખવાસ. આ રીતે મુખવાસ તમે બનાવી અને રાખશો ને તો ચોક્કસ બધાને નવીન લાગશે જ. સાથે એક બાઈટ લેશે ને એટલે 2 થી 3 ગોળીઓ લઈ લેશે એ તો ચોક્કસ. પણ આ તો થયો પાનનો મુખવાસ. પણ તો આ પાનનો મુખવાસ બાળકોને ભાવે એવી ફ્લેવર બનાવી હોય ને તો આજે આપણે ચોકલેટ ફ્લેવરનો આ પાન મુખવાસ બનાવવાના છીએ. તો આ પાન મુખવાસને ચોકલેટ ફ્લેવર આપવા માટે મેં અહીં ડાર્ક ચોકલેટનો અને મિલ્ક ચોકલેટનો નાનો સ્લેબ લીધો છે. ચોકલેટ પાન મુખવાસ બનાવવા માટે સૌથી પહેલાં આ બંને સ્લેબને મેલ્ટ કરવા પડશે. તો તેના માટે ગેસની મીડિયમ ફ્લેમ પર એક કઢાઈમાં પાણી ગરમ થાય છે, તેને ઉપર એક બાઉલ રાખી દઈશું અને તેમાં આ બંને ચોકલેટના સ્લેબ છે ને તે ઉમેરી દેવાના. ત્યાર પછી ઉકળતા પાણીમાં આ રીતે બાઉલમાં ચોકલેટના બંને સ્લેબને સતત મિક્સ કરતા જવાના છે, જેથી ધીમે ધીમે કરતા બંને ચોકલેટ મિક્સ થઈ અને ઓગળી જશે. આ ચોકલેટને ઓગળવા માટે ક્યારેય ડાયરેક્ટ ગેસની ફ્લેમ પણ નહીં રાખવાની, નહીં તો તે બળી જશે. અને જો માઇક્રોવેવ ઓવન હોય ને તો આ ચોકલેટ ઇઝીલી મેલ્ટ થઈ જાય છે. અહીં લગભગ આ રીતે 4 થી 5 મિનિટ ચલાવતા ચોકલેટ હવે એકદમ સરસ મેલ્ટ થઈ ગઈ છે. તો આ સમયે તેમાં 1 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશું, જેથી આ મેલ્ટેડ ચોકલેટમાં થોડી શાઇનિંગ આવી જાય. હવે મેલ્ટ થયેલી આ ચોકલેટને ગેસ પરથી નીચે ઉતારી આ મિશ્રણ થોડું ગરમ જ છે ને ત્યારે બનાવેલા પાન મુખવાસની ગોળી છે ને તેમાંથી 1 થી 2 ગોળી આ મેલ્ટેડ ચોકલેટમાં ઉમેરવાની છે અને ત્યાર પછી ઉમેરેલા પાન મુખવાસની આ ગોળીને ચારેય બાજુ ચોકલેટ વડે કવર કરી લેવાની. મુખવાસનું ટેક્સચર રફ છે માટે ચોકલેટ ઇઝીલી તેમાં ચીપકશે પણ નહીં, જેથી ઉપરનું લેયર છે ને તે સ્મૂધ નહીં બને. છતાં પણ ચમચીમાં લઈ આ રીતે સહેજ હાથ વડે કવર કરી અને જેટલું ચોકલેટનું લેયર કવર થાય ને એટલું કરવાનું. ત્યાર પછી આ કવર થયેલા પાન મુખવાસની ગોળીને હવે બટર પેપર પર રાખી દઈશું, જેથી ઉપરનું ચોકલેટનું લેયર છે ને તે સેટ થઈ જાય. આ જ રીતે દરેક ગોળીઓને મેલ્ટેડ ચોકલેટમાં ઉમેરતા જઈશું અને તેના વડે કવર કરી ત્યાર પછી બટર પેપર ઉપર રાખતા જઈશું. સાથે સાથે તેને સિલ્વર કોટેડ સોપારી વડે ગાર્નિશ પણ કરતા જઈશું. ચોકલેટ ફ્લેવરનો આ પાન મુખવાસ એટલો બધો સરસ બને છે ને મહેમાનને જોતા એવું જ લાગશે કે આ તો પાન મુખવાસ નહીં પણ તો મીઠાઈ છે. સાથે બાળકોને પણ ચોકલેટ ફ્લેવરનો આ પાન મુખવાસ બહુ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે દિવાળીના આ તહેવારો માટે એકદમ નવી રીતે પાન મુખવાસ બનાવ્યો છે અને તેમાં પણ 2 ફ્લેવર આપી છે, સાદો પાન મુખવાસ અને ચોકલેટ પાન મુખવાસ. તમને આ રીત કેવી લાગી? આ તહેવારમાં તમે આ રીતે પાન મુખવાસ જરૂરથી બનાવજો, બધાને અલગ લાગશે, સાથે ભાવશે પણ ખરો. અને રેસીપી કેવી લાગી ચોક્કસ કોમેન્ટ બોક્સમાં લખી અને જણાવજો. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.